અબડાસા તાલુકાના સરહદ વિસ્તારમાં આવેલ પિંગલેશ્વર મહાદેવના સાનિધ્યમાં ભવ્ય સંતવાણીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આજુબાજુ વિસ્તારના ભાવિ ભક્તો ઉપસ્થિત રહ્યા અને સંતવાણીની મોજ માણી હતી। આ ઉપરાંત મહાદેવના મંદિરે આરતી, હોમ, હવન, મહાપ્રસાદ જેવા ધાર્મિક કાર્યક્રમ ઉજવવામાં આવ્યા હતા। દર વર્ષની જેમ આ વર્ષે પણ શ્રી પિંગલેશ્વર મહાદેવ સેવા સમિતિ ટ્રસ્ટ અને લોકમેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઘણી સંખ્યામાં ભાવિ ભક્તો ઉમટ્યા હતા। રાત્રે ભવ્ય સંતવાણીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કલાકાર શ્રી પુનસીભાઈ ગઢવી, હરિઓમભાઈ ગઢવી, કવિ શ્યામ ગઢવીએ સંતવાણીની મોજ માણાવી હતી। આ લોકમેળામાં ખાણીપીણી, કટલરી જેવા સ્ટોલ ઉભા કરવામાં આવ્યા હતા અને લોકોએ મેળાની મોજ મારી દરિયા કિનારે ફરવા જાય છે। આજરોજ મારા અબડાસાની એક ધીંગી ધરોહર અને શંભુ શિવાલય એટલે કે પિંગલેશ્વર મહાદેવના સાનિધ્યમાં શ્રાવણ મહિનાની અવમાસ અને એમની આ રાત્રિએ સંતવાણીનો એક ભવ્યાતિ ભવ્ય આયોજન, એક કચ્છની બહુ જૂની જગ્યા છે અને આજે સર્વ ભક્તો શિવ ઉપાસકો અહીંયા શિવના સાનિધ્યમાં અને આ જગ્યાના મહંત પૂજ્ય પુરુષોત્તમ ગિરિબાપુના સાનિધ્યમાં, અન્ય સંતોની ઉપસ્થિતિમાં, માતાજીઓની ઉપસ્થિતિમાં એક ભવ્યાતિ ભવ્ય સંતવાણીનો આયોજન રાખવામાં આવેલું છે, જેમના કલાકાર ભાઈશ્રી આપણા કચ્છનું ગૌરવ અને રાષ્ટ્રપતિ એવોર્ડ જેમને મળેલું છે એવા ભાઈશ્રી પુનસીભાઈ ગઢવી છે, સાથે એક ઉભરતો ચારણ અમારો અને બહુ ઓછા સમયમાં સારી નામના મળ્યું છે એવા ભાઈ હરિઓમભાઈ ગઢવી છે, હું છું, અને એવા જ એક મહેમાન કલાકાર ભાઈશ્રી શ્રવણસિંહ સોઢા પણ અહીં ઉપસ્થિત થવાના છે। મહાદેવની આ પવિત્ર ભૂમિ ઉપર કચ્છની હરોળ અને કચ્છની ધૂણી દુખાવતા એવા પિંગલેશ્વર મહાદેવ ઉપર પરસોત્તમ ગિરિના ચરણોમાં વંદન સાથે, આ પિંગલેશ્વર મહાદેવ જે એક ઐતિહાસિક સ્થળ છે અને આ સ્વયંભૂ મહાદેવ છે અને ખાસ કરીને આ મંદિરનો મહિમા એવો છે કે અહીંયા જે કોઈ પણ પોતાની આશ લઈને આવે છે એની આશ પૂરી થાય છે અને મહાદેવ પાસેથી સાચા મનોવારથી માંગી એ પ્રાપ્ત થાય છે। અને ખાસ આ જગ્યા ઉપર આપણે આવીએ છીએ અને કચ્છમાં ખરેખર તો કચ્છ એક રાજ્ય હતું, આજે રાજ્યમાંથી આપણે એક જિલ્લો થયો છે, પણ હું તો એમ જ કહીશ કે કચ્છ રાજ્ય હતું અને રાજ્ય જ રહેવાનું છે, કારણ કે કચ્છના લોકો અલગ, કચ્છની ભાષા અલગ અને કચ્છનો મહિમા અલગ છે, એટલે એના માટે આ પિંગલેશ્વર મહાદેવની આ ધૂણી ઉપર આ પવિત્ર ભૂમિ ઉપર આપ સૌનું વંદન સાથે આવકારું છું। અને ખાસ આજની સંધ્યાએ સંતવાણી છે અને કાલે સવારના અમાસના દિવસે પ્રસાદ પણ રાખેલો છે અને સૌ ભાવિકો, કારણ કે પિંગલેશ્વર મહાદેવ કોઈનું એવું નથી કે આ મારું કે તમારું, પિંગલેશ્વર મહાદેવ સૌનો છે અને મહાદેવ હંમેશા અહીંયા આવીને એમ કહે છે કે આપ મારા પાસે આવો, બધી તમારી જે નિરાશા છે મારા પાસે મૂકી અને તમે હોશભેર મારા કાંઈ જાઓ। બસ પિંગલેશ્વર મહાદેવની કૃપાથી આપણે આજે બધા સાથે મળીને એક કહી કે જેમ આ માતાનો મઢ છે એમને એમ પિંગલેશ્વર મહાદેવ પણ આપણે વિકસાવી અને સરકાર પાસે આપણી એક સમિતિ દ્વારા અને એક ટ્રસ્ટ બનાવી અને સરકાર દ્વારા એ આનો જેમ જીર્ણોદ્ધાર મોટે પાયે કરીએ। અને ખાસ કરીને હું આપના માધ્યમ દ્વારા એ કહીશ કે પિંગલેશ્વર મહાદેવ ઉપર કોઈ કોઈ એવી રીતે નહીં કે આ અમારું કે આ તમારું, આપણા બધાનું છે, એટલે આપણા બધાની ફરજ છે કે આપણે પિંગલેશ્વર મહાદેવ માટે શું કરી શકીએ, એક નાનું મોટું કોઈ નથી। પિંગલેશ્વર મહાદેવ કી જય।